मेरा पति देव। आ मैरिज પછી ના એટલા સમય માં તું પહેલી વાર પ્રેમ થી બોલી છે? હવે પ્રેમ થી બોલાવું તો પણ વાંધો, ન બોલાવું તો પણ વાંધો સાગર। કઈ નહી બોલ, શું કામ? કામ એટલે હું કામ વિના તમારી પાસે ન આવી શકું? તો આ સુધી આવી નથી એટલે પૂછું પડે। શટ અપ। ઓકે સાગર, બહુ જ મજાક કરો છો તમે આજકાલ। હું એમ કહું છું કે આજે ને તમારો ફ્રેન્ડ મયુર આવ્યો હતો। હા, અને તમારો ફ્રેન્ડ કોઈ આવી રીતના છે જે એટલો અમીર છે, પૈસા વાળો છે અને એટલી મસ્ત ફેમિલી છે, તમે કોઈ દિવસ મને કીધું નહીં? કઈ વાત આવે તો કહું ને, કઈ આમ તમ તો ન કહું કે મારો ફ્રેન્ડ છે, એક મારા કરતા પણ સ્ટેન્ડર્ડમાં છે। હા એ તો છે જ તે, એટલે હું તમને સમજાવવા આવી છું। ખાસ તો કે એના જે પપ્પાનો બધો બિઝનેસ ને એવું છે ને, એ બધું એણે પોતે સંભાળી લીધું છે। કદાચ તમને ખબર તો હશે જ ને? હા ખબર છે ને। હા તો એ બધી ખબર છે, છતાં પણ તમારા મગજમાં કેમ નથી ઉતરતું? મારી વાત સાંભળો, આટલો મસ્ત મોટો બિઝનેસમેનનો છોકરો છે, રેડી? તો કેમ ના એનો થોડો ફાયદો ઉપાડી લેવામાં આવે? તમારો તો બહુ સારો ફ્રેન્ડ છે, તમારી તો બધી જ વાત માનશે। હા પણ તું કેવા શું માંગે છે મને વ્યવસ્થિત રીતે કે તો મને ખબર પડે। વ્યવસ્થિતમાં તો એવું છે ને કે તારી તો એટલી બધી ખાસ કઈ જોબ છે નહીં, બરાબર છે? અને એ તો છે મોટા બિઝનેસમેનનો છોકરો, અને એ પણ એના નામે બધું અત્યારે થઈ ગયું છે, કેમ કે બધો બિઝનેસ તો વી સંભાળે છે। તો તું એની સાથે પાર્ટનરશિપ કરી લેતો અને ધીમે ધીમે કરીને એના બધા પૈસા પડાવી લેતો, કેવું રહેશે? જો સ્વીટી, હું પહેલેથી ખોટા કામ નથી કરતો। પાર્ટનરશિપની વાત અલગ છે અને પૈસા પડાવવાની વાત અલગ છે। તું જો પાર્ટનરશિપ કરવાની કહેતી હોય તો એ કરવા મને કોઈ વાંધો નથી, પણ તું એમ કહે છો કે એના પૈસા પડાવી લો તો એ મારાથી નહીં થાય। હા બસ, મને ખબર જ હતી, સત્યવાદીના દીકરાઓ, ખબર હતી મને કે એક કઈ વાત છે ને મારી તો આકરમાં ચાલતી નથી અને મારવામાં આવશે નહીં। અને હા, આ છે તમારી ઓલી ભાભી, બાજુવાળી ઓલી છે ને, આવી હતી, એની આગળ મારી એટલી કાન ફંભેણી બુરાઈ કરતી હતી, બધું મેં મારા કાને સાંભળ્યું છે, હવે એ વાત પણ તમને ખોટી જ લાગશે। એ તમારી ઘરની વાત છે ને, ઘરમાં રાખો। હા તો એ જ ને, તમારા ભાભીને સમજાવો, ઘરની વાત છે ઘરમાં રાખે, આવી રીતે બાર બધે મારી વાતો કરીને બુરાઈ કરવાનો શું મતલબ છે? અને શું કહેતા હતા ખબર છે? એક વાર આ ઘરમાંથી જા એટલે પેલી કિસુડી હારે સાગરના લગ્ન તો કરાવવા જ છે। જો તારે એવું જ કરવું હોય તો પહેલેથી મારી જોડે લગ્ન નતા કરવા ને, અને તારે તારી ફેમિલી વાળાને તો કઈ કેવું જ નથી, અને આટલો મસ્ત આઈડિયા આપ્યો પાર્ટનરશિપનો, અને એમાં ફાયદો કેટલો છે એ તો તારી ઉપર પૂરો વિશ્વાસ કરે જ છે, ધીમે ધીમે કરી પૈસા લે તો પણ ક્યાં કોઈને ખબર પડવાની છે, અને એની પાસે આટલું બધું છે ક્યાં વળી ઓછું થઈ જવાનું છે? કઈ નહીં, ચાલ તું કે છે ને તો પાર્ટનરશિપ કરીશ બસ। ઓ મિસ્ટર, ખાલી પાર્ટનરશિપની વાત નથી, પાર્ટનરશિપથી મળે શું? તને શું કીધું, તારે એનો ફાયદો ઉપાડવાનો છે, એટલો એને તારા આમ છે ને વિશ્વાસમાં લઈ લેવાનો છે ને, કે બધું જ બિઝનેસનું જે કંઈ પણ છે ને પેપર વર્ક ને બધું જ તમારા નામે કરી દે। કાઈ નહીં ચાલ, તો તું જેમ કહે છે એમ કરીએ, બીજું શું? સાચે સાગર, ઓહ આઈ લવ યુ। ચલો ચલો, મારે કામ છે, મારે તો ખાલી સમજાવવાનું, તું જાઉં છું। હા કાઈ નહીં ચાલ। બાપુજી, તમારે સાગરની વહુને કંઈ કહેવાનું છે? હમણાં મનમાં આવે એવા શબ્દો મારી સામે બોલીને ગઈ છે, આ એક મહિનાથી હું સહન કરું છું, પાણી છે ને હવે માથા ઉપરથી જાય છે, ઈ ઘરમાં કા હું નહીં અને કા ઈ નહીં। ના બેટા, એવું નહીં કરતી, મેં સાગરને હમણાં જ વાત કરી છે કે આ સ્વીટીને હવે તું સુધાર, આ મહિના ઉપર થયું છે, અને કા ને ત્યારે એના બાપને બોલાવી અને આપણે સમાધાન કરીને છૂટાછેડા કરી દઈએ, બાકી આ મારે નહીં પોસાય, તો સાગર કે બાપુજી થોડાક દી વાટ જુઓ તો થોડી રાહ જુઓ બેટા। આજે બાપુજી બોલવાના ને ન બોલવાના શબ્દ બોલે છે, એણે મને એમ કીધું કે તમારો સાગર મારી પાછળ લટ્ટું છે, બાકી મને સાગરમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, અને હા તમારો સાગર મને ક્યારેય નહીં છોડી શકે। પણ બેટા, એ મારી સામે જો જેમ ફાવે એમ બોલતી હોય તો તારી સામે તો બોલવાની જ છે, પણ આપણે થોડાક સહન કરીને જો સાગરનું ઘર એમને બંધાઈ રહેતું હોય તો આપણે થોડાક સહન કરીએ, બાકી તો નહીંતર પછી સમજાવીને છૂટાછેડા કરી દઈએ, બીજું તો હું કરું? ઘણા ઘરની અંદર બાપુજી મોટા ઘરની વહુ હોય છે, મોટા બાપની દીકરી હોય છે, પણ હા આવી રીતે તો નથી જ બોલતી। વડીલોની મર્યાદા કેમ રાખવી, ક્યાં બોલવું, કેટલું બોલવું અને કેવી રીતે બોલવું ને એ બધાને આવડતું હોય છે, પણ ખબર નહીં ભગવાન જ્યારે મીઠાનો ટોપલો એની માને આપતો હશે ને એની માં આનામાં નાખતી હશે ને ત્યારે આ ક્યાં હતી ને એ ખબર નથી। મને તો એમ લાગે છે ને કે વાત વાતમાં એના બાપનો
પૈસાનો પડારો કરે છે, પણ પૈસા વાળાની છોકરીઓ હોય છે, પણ હાવ આની જેમ નથી હોતી. પણ આમાં મને એમ છે કાંઈક જરૂર કંઈક વાતમાં છે, નકર વાતે વાતે કંઈ મારા બાપને આમ ને મારે આમ ને ફલાણું આમ એવું ન કરે. તમારી વાત સાચી છે બાપુજી. હવે હું એ જ જોવા માગું છું કે આ સીધી હાલે તો ઠીક, નતર હવે સીધી લીટીમાં બહાર કાઢવી પડશે એ પાકું છે. કારણ કે આ ઘરની અંદર બધું સહન થાય છે, આ ઘર એક માળો છે. મારા સાસુ ગયા ત્યારે કહીને ગયા છે કે બધા ભેગા રહેજો, પણ મને નથી લાગતું કે આ ઝેરીલી નાગણ આપણને બધાને ભેગા રહેવા દે. બેટા થોડાક દી હવે રાહ જોવો, બીજું શું કરવું આપણે. ભલે બાપુજી, તમે બેસો, તમારી માટે ચા લઈ આવ. હે ભગવાન, તું નાની વહુને કંઈક સારી બુદ્ધિ આપ તો આ ઘરનો માળો એમના અગબંધ રહે, નહીં તેરાને વિખાતા મૂળ વાર નહીં લાગે. હવે ચાલો પેલા મયુરને ફોન કરીને તો બોલાવું, માણ સાદરમાંથી નંબર લીધો છે. હેલો. હા મયુર, સાગરની વાઈફ બોલું છું. ફ્રી છો આપ? હા તો અત્યારે આવી શકો છો અહીંયા? ઓકે ઓકે, રેડી. ચલો, આ વાત તો થઈ, બસ હવે આવે એટલી રાહ છે, પછી બીજી બધી વાત થાય કઈ રીતના શું કરવી. બાકી બિઝનેસમેનનો દીકરો છે, સાગર કરતાં તો પૈસાવાળો જ છે. ચલો. હાય. તમે કઈ બિઝી નતા ને બોલાવ્યા તો? ના ના, ફ્રી જ હતા. જ્યારે મેં તમને પહેલા દિવસે જોયા ને ત્યારથી જ એમ થઈ ગયું કે નહીં, છોકરો એકદમ બેસ્ટ છે, એકદમ મસ્ત છે. અને અમસ્તા પણ તમે તો એકદમ સારા પરિવારમાંથી છો, રિચ ફેમિલીમાંથી છો, એટલું મસ્ત કમાવ છો, અને પ્લસમાં તમારા પપ્પાનો બિઝનેસ તમે પોતે સંભાળી લીધો છે. હા, મારે સાગર બધું વર્ક કરે છે, પણ તમારી જેટલી તો નોકરી ને બધું નથી. સો આઈ લાઈક યુ. અરે આ શું વાત કરે છે? સાગર મારો પાક્કો મિત્ર છે. આઈ નો, મને ખબર છે સાગર તમારો સારો ફ્રેન્ડ છે, એટલે તો અમે મળ્યા. બાકી તમને મળવાનો મારી પાસે કોઈ મોકો જ નહોતો, અને સાગરે પણ આની પહેલાં કંઈ મને વાત કરી જ નથી. સો તમે એટલી બધી ચિંતા ન કરો, અને સાગરનું ટેન્શન તમે શું કામ લ્યો છો? પણ એની સાથે હું આવું ન કરી શકું. ઓ કમોન, આ જમાનો કેવો છે નથી ખબર? અને અમસ્તા પણ સાગરને આવવાથી ક્યાં ખબર જ પડવાની છે કે શું ચાલે છે શું નહીં. સો તમે શું કામ એટલી બધી ચિંતા કરો છો? કેમ, હું તમને ગમતી નથી એવું છે કાંઈ? ના, એવું તો કંઈ નથી. તો પછી શું પ્રોબ્લેમ છે? તમે રેડી છો ને? હા. રિયલી? મીન્સ યુ લાઈક મી? યસ. ઓ થેન્ક યુ સો મચ. ના, એવું કંઈ નથી. મારે પણ તને કહેવું હતું, પણ કહેવા જાઉં ને ત્યારે એવું કંઈક થયા કરે કે સાગર મારો મિત્ર છે, નહીં ને આ વસ્તુ હું કરીશ ને એને ખબર પડશે તો એ સારું ન લાગે ને. હા યાર, તમારી વાત એકદમ સાચી છે, પણ હવે તમે તમારી બધી પ્રોબ્લેમ દૂર કરી દીધી ને. હા, મસ્ત, સાગરને ક્યાં કંઈ ખબર પડવાની છે? ત્યાં બહુ બધા નોકર હતા ને એમાંથી કોઈ નોકર નથી, એટલે છે ને ઓર્ડર તો મને કરતી જ નહીં. જે ખાવાનો ભડભડિયો હોય ને એ જાતે બનાવી લે. હેલો, તમે છે ને મારા પપ્પા ઉપર ઘડીએ વડીએ જાતા નહીં, બરાબર છે? મેં તમને પ્રેમથી ખાલી ચીઝ સેન્ડવિચ બનાવવાનું કીધું છે, એમાં આટલો બધો હું રાગડો ફાટી નીકળો તમારો? અચ્છા, તને તારા મમ્મી પપ્પાએ હાથ પગ વગરની ઘડી
બે હાથ અને બે પગ તો આપ્યા છે, એ ખાલી જીભડી ટૂંકી આપી હોત ને તો વધારે સારું હતું. મેં તમને ખાલી ચીઝ સેન્ડવિચ બનાવવાનું કીધું છે, નથી બનાવી તો તમારે પ્રેમથી ના કહી દેવું તો આટલી બધી ચીઝ લાંબી કરવાની શું જરૂર હતી? કમસે કમ તારી કરતા તો ટૂંકી જ છે. ઈ તો દેખાય જ છે અત્યારે. આ તો ઠીક, અત્યારે કેમેરા લગાડેલા નથી, બાકી તો હું સાગરને જઈને પ્રૂફ દેખાડે કે તમારી જીભ છે ને કેટલી લાંબી છે. મારા સાગરને મારી જીભ બતાવવાની જરૂર નથી, આ ગેસ પાસે ખાલી તારી જીભ અડાડી દઈશ ને તો એ ભડકો થઈ જશે, સમજી? અને તારી જેવી આરે વાત કરવાનો મારી પાસે ટાઈમ નથી. નિકળ. મેં તમને કેવા શું માંગો છો હે? તમને ખબર જ છે હું કેટલા રીચ ફેમિલી થી છું, અને તમે લોકો બરાબર છે, તમે લોકો મને મોઢે ન લગાડતા. આ ઠીક, તમે અત્યારે કહી દીધું એ કહી દીધું, બાકી હવે યાદ રાખજો ઓકે? સમજી ગયા ને તમે? મને સમજાવવાની કોઈ જરૂર નથી, સમજવાની જરૂર તો તારે છે કે આ ઘરમાં કેવી રીતે રહેવું કેવી રીતે નહીં. આ ટૂંકા કપડાં પહેરીને અહીંયા રખડવા આવી છો કે પછી એક વહુ તરીકે આ ઘરમાં જવાબદારી નિભાવવા આવી છો? તમે આ તમારી સાડી સ્વીટી શું ચાલી રહ્યું છે? આ બધું જો છો તમે, મને જ કી જાસો, બોલો, હું સાંભળું છું. હું સાંભળતો જ હતો અહીંયાથી. તું જે કરતી હતી ને અને જે બોલતી હતી બધું જ સાંભળતો હતો. બોલો બોલો બોલો, આગળ બોલો, આગળ બોલો જલ્દી. અરે સાગર, મેં એને બીજું કાંઈ જ નથી કીધું, એણે મને સેન્ડવિચ બનાવવાનું કીધું અને મેં કીધું કે તારી જાતે બનાવી લે. એમાં તો હું રિચ ફેમિલીમાંથી આવું છું અને મારા બાપ સામે નહીં જાતા અને મારી મા સામે નહીં જાતા. અલા, કોઈની સામે ન જોયું, તારો એક નમૂનો જોઈ લીધો ને એટલે ઘરના બધા સમજાઈ ગયા. અમને બસ ભાભી. હા બોલો બોલો બોલો. તને કઈ આમ ભાન ભાન પડે છે કે નહીં? આ મા સમાન ભાભી સામે આવું બોલાય છે? ગમે તેમ બોલે છે, શરમાતી પણ નથી જરાય નહીં. પછી કઈ કેવું છે? બોલો બોલો. પતિ જોડે કેવી રીતે વાત કરાય ને એ એક વાર શીખી લે. અચ્છા, આટલો તારા બાપાએ તને શીખવાડીને મોકલી હોત ને તો વધારે સારું હતું, સમજી? તમારા છે ને ભાભીને કહી દેજો, વાત વાતમાં છે ને મને ટચ ન કરે. યાર બસ બહુ થયું હવે છે ને, આ લોકોનું જે બધું છે ને કચ કચ, બસ બસ મારીથી સહન નથી થતું. પ્લસમાં સાગર પણ, સાગર પણ હવે એ લોકોની સાઈડ જ થઈ ગયો છે, એટલે હું બધું મૂકીને તારી પાસે આવી ગઈ છું. પણ થયું શું એ તો વાત કર મને. ના ના, એ તો કહું છું કે આ બધું જે પ્રોબ્લેમ છે ને, સાગર ને બધું એને ભાભીનું જ સાંભળવાનું હોય છે. જ્યારે હોય ત્યારે એની ભાભી બધું બસ એને ચડાવ્યા કરે છે. આજે ખાલી મેં એક ચીઝ સેન્ડવિચ બનાવવાનું શું કીધું, એણે તરત જ કેટલો મોટો ઉપાડો લીધો ઘરમાં, એટલે બસ હવે બહુ થયું. એટલે જ હું આજે ઘર બર બધું જ ત્યાંનું મૂકીને તારી સાથે આવી ગઈ છું, અને હવે હું તારી સાથે લગ્ન કરીશ. આપણે બે ખૂબ જ ખુશ રહીશું. અરે શું વાત કરે છે તું? કેમ મયુર, આપણે તો લવ કરીએ છીએ ને એકબીજાને, તને શું પ્રોબ્લેમ છે લગ્ન કરવામાં? આ શું વાત કરે છે તું? અરે તારી ઓકાત શું છે મારી જોડે રહેવાની? મયુર, આ તું કેવી વાતો કરે છે? તારી બધી વાત મને ખબર છે, અને તારા પપ્પા દારૂનો ધંધો કરે છે, અને તું અહીંયા તારી બહેનપાણી સાથે રહે છે, અને સાગરને તે ભોળવીને એની જોડે લગ્ન તો કરી લીધા, પણ એ હવે હું મારી જોડે નહીં થવા દઉં. ના મયુર, એવું કાંઈ જ નથી. આ તમે શું બોલો છો? મેં તમને સાચો પ્રેમ કર્યો છે, અને પૈસા પૈસા તો જીવનમાં હોવા જ જોઈએ, એ તો જરૂરી જ છે, અને એ તો તમે પણ સમજો જ છો ને. મને બધી ખબર છે કે તું કોને પ્રેમ કરે છે, મને કે મારા પૈસાને. જો મયુર, જેની જોડે લગ્ન કર્યા હોય પછી એ ઘરમાં એનો હક હોય જ, તેના પૈસા ઉપર પણ એનો હક હોય જ. એનો અર્થ એ નથી કે તું આવી રીતના વાત કરવા માંડ. બધી ખબર છે તારી મને. પહેલાં સાગરની સંપત્તિ જોઈ અને તેની જોડે પ્રેમ કરી અને લગ્ન કર્યા. હવે એનાથી વધારે સંપત્તિ મારી પાસે છે, એટલે હવે તું મને પ્રેમ કરવા માંગે છે. મયુર, એવું કાંઈ જ નથી, અને સંપત્તિ પૈસા બધું તમે શું બોલો છો એનો કાંઈ સવાલ જ નથી. હા, લગ્ન કર્યા પછી એ છોકરી જ્યાં જાય તે એનું ઘર જ હોય છે, અને એના પૈસા ઉપર પણ એનો હક હોય જ છે. એના હવે મારે કાંઈ સાંભળવું નથી, આજથી આપણું બંનેનું બધું પૂરું.
જે હતું તે બધું ભૂલી જજે અને આજ પછી મને કોન્ટેક્ટ કરવાની ટ્રાય ન કર. મયુર વેઇટ પ્લીઝ, વાત તો સાંભળ મારી. વાહ સ્વીટી વાહ, આજે હું તને સમજી ગયો. આજ સુધી મને એમ લાગતું હતું કે તું મને પ્રેમ કરે છે, પણ હું ખોટો હતો. તું મને પ્રેમ નથી કરી, તું ખાલી પૈસાને પ્રેમ કરે છે સ્વીટી. ના સાગર, ના એવું કાંઈ જ નથી. મારીથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે સાગર, એવું કાંઈ જ નથી રિયલી. અત્યાર સુધી મને લાગતું હતું કે તું નાદાન છે, સમય જતા જતા તું સંભળી જઈશ અને અમારા ઘરમાં એડજસ્ટ કરી લઈશ. પણ તને તને પ્રેમથી ક્યાં મતલબ છે? તને તો માત્ર ને માત્ર પૈસા જોઈએ છે. ના સાગર, એવું કાંઈ નથી. પ્લીઝ તમે મારી વાત સમજો, હું તમને વિશ્વાસથી લઈ પ્રોમિસ આપું છું. અરે મારે નથી જોતું તારું પ્રોમિસ, રાખ તારી પાસે. પ્લીઝ સાગર, આવું ન કરો. તમે તો મને એટલો પ્રેમ કરો છો ને, આજ પછી હું પણ તને ડિવોર્સ આપું છું. જીવી લે, તું જીવી લે તારી રીતે. પૈસાની લાલચ એ ખૂબ જ બુરી બલા છે. કોઈ પણ પૈસા પાછળ જવું ના જોઈએ.